પછી ભગવાને મૂર નામના દૈત્યને માર્યો છે. આકાશ માર્ગે નગરીમાં પ્રવેશ કરે છે. નગરી માયાવી હતી અને ત્યાં નારદજીએ કન્યાઓને કીધેલું. કન્યાઓ એટલે આ મૂર નામના દૈત્યે 16,000 સ્ત્રીઓને કન્યાઓને કેદમાં રાખેલી. નારદજી એ કન્યાઓને કહીને આવેલા, આપણે દીકરીને પૂછીએ ને તારે કેવો વર જોઈએ બેટા, એમ તો કે કૃષ્ણ જેવો. જો તમારે ખરેખર કૃષ્ણ જેવો વર જોતો હોય તો આ અનુષ્ઠાન કરજો, તમને કૃષ્ણ મળશે, નારદજી કહે છે. એટલે તો હું વારંવાર કહું છું વાલા શ્રોતાજનો, જેને નારદજી મળે છે એને ભગવાન મળે છે, મળે છે ને મળે છે.